Sadanandam Bodhi Smitarochir Purne Duvadana Prapullam Bhojanma Chadasadrash Sobha Yugala Kripa Paravara Srita Sakala Jivati Sukhado Mahasreyo Murti Jayati Sahinarayana Muni Varniveśaramaniya darshanam Mandahasa ruchiradnanambhujam Pujitam suranarottamermuda Dharmanandanamaham vichintaye Om Yavtarine Sri Swaminarayanaya Namo Namah Om Shri Hari Krishnaya Namo Namah Om Shri Purna Purushottamaya Namo Namah Bolo Shri Swaminarayan Bhagavanani Jai Shri Hari Krishna Maharajani Jai Shri Ghanshyam Maharajani Jai Vadai Bhaktone Hethi Jai Swaminarayan Sadguru Adharanand Swami Shri Haricharitram Sagar Granthani Andar Pur Naumu and Tarang Site Hema Chelle Evi Katha Lakhecha Ke Bhagavan Shri Hari Ghatpur Pohunchya Chhe Ebhal Bapu and Jiva Khachar Banne Hathi Leine Aave Chhe Banne Maharaj Ne Kache Maharaj Tame Je Hathi Par Biasho Ena Par Biasho Amne Tamara Parthi Het Ochu Nahi Thai महाराज हाथी ऊपर बैठा छे जीवा खाचर ने समझन जो इन महाराज विशेष राजी तैयारे थिया के चामर करवा माटे जीवा बापुए एभल बापू ने हाथी पर बेसाड़े पछी महाराज नी सवारी चाली अने महाराज एभल बापू ना दरबार में आवीन रोकाना छे त्यां सुधी आपणे कथा सांभळी थी त्यांथी आगळ पूर नवमु तरंग 61 आधारानंद स्वामी लखे छे मुक्त मुनि उत्तम राजा ने कथा संभळावे छे अभय के राज द्वार में श्री हरि उतरे आय मुक्त मुनि आदि संत को जीवेंद्र सो लगे ताय मुक्त मुनि आदि संत को जीवेंद्र सो ले गए ताय संत को उतरने ही तही जगे सो रखे बनाय राजद्वार के पास ही जब हरि पहले आय राजद्वार के पास ही जब हरि पहले आय श्री हरि गटपुर में आवीने दरबार एभल खाचरना दरबार गढ़ में उतरया હાથીનો ઉપયોગ કર્યો જીવા ખાચરનો અને શ્રીજી મહારાજ ઉતર્યા એભલ બાપુન ત્યાં અને મુક્તાનંદ સ્વામી આદિ સંતોને દરબાર જીવા ખાચર પોતાના દરબાર ગઢમાં લઈ ગયા સંતોનો ઉતારો જીવા બાપુન ત્યાં જ્યારે શ્રીહરિ પહેલીવાર આવ્યા હતા ત્યારે જીવા ખાચરે સંતોના ઉતારા માટે દરબાર ગઢમાં દરવાજા પાસે જગ્યા બાંધી રાખી હતી અને શ્રી હરિને ઉતરવા માટે પણ દરબારગઢની અંદરના ભાગમાં એક સુંદર ભવન ઘણા પ્રેમથી તેમણે બનાવડાવી રાખ્યું હતું જ્યારે શ્રી હરિ ભુજવાડા પ્રાગજી દવેની પાસે ગ્રંથ વંચાવતા હતા કોઈને ખબર ન પડે તે રીતે ગુપ્ત રીતે રહેતા હતા તે દેખીને એભલ ખાચરે પણ પોતાના દરબારગઢમાં શ્રી હરિ રહે એવું એક નાનું ભવન બનાવ્યું હતું તે ભવનને પૂર્વ અને પશ્ચિમ બંને બાજુ બારના ઓસરી અને નાનો એવો ચોક પણ હતો તેની આગળના ભાગમાં ઉત્તર તરફ દરબારના મોટા મોટા ભવન હતા શ્રી હરિને રહેવાનું જે ભવન હતું તે અજાણ્યા માણસને ખબર પડે એવું ન હતું જાણીતો કોઈ માણસ શ્રી હરિ અહીં છે એમ વાતને જાહેર કરી શકતો નહીં અને ક્યારેક કોઈ માણસ તે વાતને જાહેર કરી દે તો શ્રી હરિ ત્યાંથી તરત ચાલ્યા જાય એવો મનમાં ભય રહેતો હવે આ હરિચરિત્રામૃત સાગર ગ્રંથની અંદર
સ્વામી સ્મૃતિ પ્રમાણે લખે છે, કોઈ આની ગોઠવણી કરી નથી લખતા. આ મોટા સંતોનો મોટામાં મોટો ગુણ એ છે કે બહુ નિર્દોષ અને નિખાલસતાથી લખે છે, કોઈ પોતાની પ્રતિષ્ઠા માટે નથી લખતા. પ્રતિષ્ઠા માટે લખતો હોય ને એને ફેર કરવું પડે. આ લોકની અંદર કંઈક કોઈક જગ્યાએ તમારે મૂકવું હોય ને તો 10 વખત એને ફેર કરીને વાંચવું પડે. પણ આ સંતોને શું હતું, ભગવાનની સ્મૃતિ રાખીને લખતા જાય છે. હવે આધારાનંદ સ્વામી સમાધિ અવસ્થામાં જઈને સ્વામી જે પાછલી વાત છે ને એ કરે છે. અત્યારે મહારાજ એભલ બાપુના દરબારમાં પહોંચી ગયા. હવે એભલ બાપુના દરબારમાં પહોંચ્યા પછી મહારાજ શું કરે છે એ વાત આ તરંગમાં છે જ નહીં. આખું તરંગ પૂરું થશે ત્યાં સુધીમાં એભલ ખાચરના દરબારમાં જઈને મહારાજે શું કર્યું એ વાત આ આખું તરંગ પૂરું થઈ જશે એમાં નથી. આજે પૂર 9મું પૂરું થઈ જશે એમાં એ વાત નથી. પૂર 10મું શરૂ થશે એના પહેલાં 2 તરંગ પણ હજુ સ્વામી સ્મૃતિ પ્રમાણે વાતો કર્યા કરશે. અને તરંગ 3 આવશે ત્યારે પાછા સ્વામી કહેશે કે એભલ બાપુના દરબારમાં મહારાજ ઉતર્યા પછી મહારાજે શું કર્યું એ ઠેક 10મા પૂરના 3જા તરંગમાં શરૂ થશે. ત્યાં સુધી સ્વામી વચ્ચે વચ્ચે જે કાંઈ પોતાને સ્મૃતિ આવે એવા ભગવાનના ચરિત્રો કહે છે. સ્વામી એવું કહે છે કે શ્રીજી મહારાજ અત્યારે એભલ બાપુના દરબારમાં ઉતર્યા અને સંતો જીવા બાપુને ત્યાં ગયા. સંતોની જાયગા એટલે જીવા ખાચરનો દરબારગઢ. ત્યાં જીવા ખાચરે સૌ પ્રથમ જ્યારે મહારાજ ગઢપુરમાં પધાર્યા ત્યારે જીવા ખાચરે સંતો માટે દરબારગઢની અંદર ઓરડા બનાવેલા અને મહારાજને રહેવા માટે પણ એક ઓરડી બનાવેલી. અને શ્રીજી મહારાજ ત્યારે ગુપ્તવાસમાં રહેતા. મહારાજ ઘણી વખત ગુપ્તવાસમાં જતા રહેતા. કોઈને ખબર ના પડે, અજાણ્યો માણસ ફરવા આવ્યો હોય ને તો ખબર ના પડે કે શ્રીજી મહારાજ કયા ઓરડામાં છે, બોલો. અને જો જે લોકો જાણીતા હોય એ જો જાહેર કરે કે શ્રીજી મહારાજ અહીં છે તો મહારાજ ત્યાંથી ભાગી જાય. એટલે બધાને બીક રહેતી કે કોઈ મહારાજ વિશે કોઈ વાત કોઈને કરે નહીં. આવો મહારાજનો સ્વભાવ હતો એ સ્વામી કહે છે. હરી રહે વન મે બહુ કાલ, હરી રહે વન મે બહુ કાલ, એકિલે ધ્યાન કરે ઉદયાલ, એકિલે ધ્યાન કરે ઉદયાલ, દત્તાત્રેય કો ત્રેય કો લક્ષર કે જબ હી, એકિલે રહે નો ગમે ઓ તબ હી, એકિલે રહે કાળી પાડી ને ગાઓ તબ હી, અષ્ટાંગ જોગ કો રખત અભ્યાસ, અષ્ટાંગ જોગ કો રખત અભ્યાસ, કોઈ સે ન બોલત રહત ઉદાસ, કોઈ સે ન બોલત રહત ઉદાસ, અષ્ટ આવરણ મે વૃત્તિ નિજ કે રે, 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 ચોટ ને દેવત નહીં કો આશ્રિત જ નહી જે તે, નિજ આશ્રિત જ નહી જે તે, એસે જો કહી શીખવત તે, એસે જો કહી શીખવત તે, હરે વિનવાન કે વૃત્તિ
ते हरि बिना मन की वृत्ति जेती को ठोर न चोटे देती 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 श्रीजी महाराज एकांत में रहीने शू करता એ સ્વામી લખે છે શ્રીહરિ વનમાં ઘણો સમય રહ્યા દયાળુ એકલા જ ધ્યાનમાં બેસતા મહારાજને વસ્તીમાં રહેવું તો ગમતું જ નહીં મહારાજ કે એકાકી વનમાં ફરવું ટાઢ તડકાને સહન કરવું સારા ભોજનોનો ત્યાગ કરવો જ્યારે સદગુરુ રામાનંદ સ્વામી પાસે આવ્યા ત્યારે શ્રીજી મહારાજના શરીરની અંદર ટાંકણી વાગે ને તો લોહી ના નીકળે પાણી નિસરે આવું શ્રીજી મહારાજે શરીર સૂકવી નાખ્યું હતું એક એક હાડકું દેખાય આ મારું તમારું જે બધું સુખ છે ને જેટલું દેખાય છે ને એ બધું જ શ્રીજી મહારાજના તપનું છે આપણું પ્રારબ્ધ શ્રીજી મહારાજે ફેરવેલું છે નહીં તો આપણી પાસે આવું સુખ ક્યાંથી હોય આ કળિયુગની અંદર આપણને કોઈ તકલીફ વિના આપણે આવી રીતે ભગવાનનું ભજન કરી શકીએ છીએ શ્રીજી મહારાજે આપણા માટે 7-7 વર્ષનું વન વિચરણ કર્યું કેટલીક વખત જે ભગવાનના વન વિચરણની કથા છે એને આપણે વાંચી પણ ના શકીએ કરવી તો બહુ અઘરી પડે પણ શ્રીજી મહારાજના વન વિચરણની કથાને વાંચવી પણ અઘરી પડે એવું શ્રીજી મહારાજનું તપ છે કેટલાક શાસ્ત્રોની અંદર શ્રીજી મહારાજનું વન વિચરણ એટલું ડિટેલથી લખેલું છે એટલું બધું ડિટેલથી લખેલું છે અને ત્યારે શ્રીજી મહારાજની દશા આ પૃથ્વી ઉપર એક ભિખારીની દશા ના થાય ને એવી થયેલી છે ક્યાંકથી શ્રીજી મહારાજને ધક્કા પણ વાગેલા છે ક્યાંકથી શ્રીજી મહારાજને 6-6 દિવસના ઉપવાસ પણ થયેલા છે કેટલાક વિકટ રસ્તાઓમાં શ્રીજી મહારાજને 6-6 દિવસ સુધી પાણી પીવા પણ નથી મળ્યું એવી કરુણ ભગવાનની જે વન વિચરણની કથા છે ને એને જો કોઈ ખરેખર દિલથી વાંચે દિલથી એમ વિચારે કે મારા મહારાજે મારા માટે કેટલું કર્યું છે કેટલું કર્યું છે આપણે જ્યારે કાજુ બદામ જમતા હોઈએ આપણે જ્યારે સારું સારું જમતા હોઈએ સારી પથારીમાં સૂતા હોઈએ આપણે જે ધારીએ એવા પદાર્થોને મેળવી શકતા હોઈએ ને ત્યારે શ્રીજી મહારાજના તપને ચોક્કસ યાદ કરવું જે નંદ સંતોએ લખ્યું છે જે જે મોટા મોટા સંતોએ દિવ્ય દ્રષ્ટિથી લખ્યું છે ભગવાને જે પુલહાશ્રમમાં તપ કર્યું 4-4 મહિના સુધી ભક્ત ચિંતામણીમાં નિષ્કુળાનંદ સ્વામી લખે છે કે એવું તપ કર્યું ભગવાને કે પવન આવે ને તો શરીર ઉડી જાય પવન આવે તો શરીર ઉડી જાય આખું ધર્મ ને ભક્તિ બે બાજુથી ભગવાનને પકડી રાખતા આપણી પાસે જ્યારે સુખ આવે વિષયમાંથી નિવૃત્ત થવાનું કારણ વૈરાગ્ય ચોક્કસ છે પણ હું જ્યાં સુધી અનુભવું છું ત્યાં સુધી વૈરાગ્ય કરતાં પણ ભગવાનના તપનો વિચાર ભગવાને જે સહન કર્યું છે એનો વિચાર આપણા પૂજ્યપાદ ગુરુજીએ જે સહન કર્યું છે એનો વિચાર આજે આ વ્યાસપીઠો અમને મળી સરસ મજાનું જ્યારે અહીં પગ મૂક્યો ત્યારથી હરિભક્તો જે જોઈએ જ્યારે અમેરિકામાં રહેવાનું થયું ત્યારથી મળે પણ ગુરુજીએ જે ઘેર ઘેર જઈ અને ગાળો ખાધી છે એ તો દાદાએ જોઈ છે કેમ દાદા કેટલું સહન કર્યું છે બેઝમેન્ટોમાં રહીને તો જેને જોયું છે એને ખબર છે આજે આ બધું છે પણ જ્યારે સુખ મળે જ્યારે સન્માન મળે ત્યારે યાદ આવે કે એ મોટા પુરુષોએ કેટલું સહન કર્યું છે એ જેટલું આપણા જીવને નિર્વિષયી બનાવે એ જેટલું આપણા આત્માને ભગવાન તરફ જોડે એટલી કોઈ વાત જોડી શકતી નથી
માટે જ્યારે સુખનો વિચાર કરીએ ત્યારે મહારાજને યાદ કરવા કે મારા મહારાજે કેટલું તપ કર્યું. પુલહાશ્રમમાં ધર્મ અને ભક્તિ બે બાજુથી પકડીને ઊભા છે. અને ચાતુર્માસમાં જ્યારે વરસાદની ધારાઓ વરસે છે એ વરસાદની ધારાઓ વચ્ચે મહારાજે તપ કર્યું છે. એવા ભગવાનની ગોપાળાનંદ સ્વામી પોતાની વાતોમાં કહે છે કે શ્રીજી મહારાજ, મારા નેચર પ્રમાણે શું છે, મને કથાની શું તૈયાર કરી હોય ને મને બહુ ખબર ના હોય, પણ મને કોઈક વિષય પકડાઈ જાય ને એટલે એની સાથે બધી જ લિંકો ખોલવા માંડે. શ્રી ગોપાળાનંદ સ્વામીએ વાતોમાં એમ કીધું કે શ્રીજી મહારાજ આ પૃથ્વી પર હતા ત્યારે દાડી દાડી થાળ કરીને કોઈ શ્રીજી મહારાજને જમાડી નથી શક્યા. સ્વામી એવું બોલ્યા કે શ્રીજી મહારાજની જેવી સેવા કરવી જોઈએ એવી જ્યારે મનુષ્ય આકારે મહારાજ પૃથ્વી પર હતા ત્યારે કરી નથી શકાય, આવું સ્વામી બોલ્યા છે. એવા શ્રીજી મહારાજે આપણા માટે જ આ પૃથ્વી પર આવીને અવતરણ કર્યું, આપણા માટે જ બધું સહન કર્યું, આપણા માટે જ આ સત્સંગની સ્થાપના કરી, આપણા આત્યંતિક કલ્યાણના માટે જ અક્ષરધામના દરવાજા ખોલવા માટે જ એ મહારાજે આવા દિવ્ય મુક્તો, દિવ્ય સંતો, દિવ્ય ભક્તો, આવા મોટા શાસ્ત્રો આપણા માટે રચ્યા. એવું વિચારવાથી ભગવાનમાં હેત બહુ થાય. જીવાત્મા આપણો બીજી રીતનો થઈ જાય આ લોકમાં રહેવા છતાં પણ આ લોકની કોઈ પ્રવૃત્તિ, આ લોકનું કોઈ કાર્ય આપણને બાધ ના કરી શકે. કરોડો ગણી પ્રવૃત્તિની વચ્ચે જ્યારે ભગવાનમાં જોડાવવું હોય તો આપણે સહેજે જોડાઈ શકીએ એના વિચારથી. એ શ્રીજી મહારાજ જ્યારે હરિ રહે વનમે બહુ કાલા, એકીલે ધ્યાન કરે એવું દયાલા. ભગવાનનો સ્વભાવ હતો વસ્તીમાં રહેવું ગમતું જ નહીં, એવા શ્રીજી મહારાજ દયાએ કરીને વસ્તીમાં રહેવા માંડ્યા. જે શ્રીજી મહારાજને બહાર નામે રૂમાલ રાખવો ગમતો જ નહીં, એવા શ્રીજી મહારાજ મારા ને તમારા કલ્યાણને અર્થે સોનાના મુગટો, સોનાના દાગીનાઓ, સારા સારા મેવા મીઠાઈ જમવા માંડ્યા, એ દયા કરી છાપડી ઉપર. જો મહારાજને જંગલમાં પહાડોમાં ગમતું હતું, મહારાજ કે વન હોય, પર્વત હોય, નદી હોય, પહાડ હોય ત્યાં રહેવું ગમે, તો શ્રીજી મહારાજ ગુજરાતમાં આવ્યા ન હોત. અને જો હિમાલયના કોઈ ટોચ ઉપર રોકાઈ ગયા હોત, તો નેપાળની અંદર ક્યાંક કોઈ ખીણમાં રોકાઈ ગયા હોત, તો આપણે આમ ભગવાનનું ભજન ના કરતા હોત. મહારાજે પોતાનો સ્વભાવ છોડ્યો આપણા માટે, તો આપણે પણ આપણો સ્વભાવ છોડવો છે મહારાજને રાજી કરવા માટે. મહારાજે પોતાનો સ્વભાવ આપણા કલ્યાણ અર્થે છોડ્યો, આપણે પણ સ્વભાવ છોડવો છે ભગવાનને રાજી કરવા માટે. કોઈ સ્વભાવને છોડતા વાર નહીં લાગે. કોઈ ગમે એવું આપણું ધારેલું હશે આમ, પણ એમ થશે કે ભગવાન રાજી થાય છે, પડતું મૂકો, છૂટી જશે. ગુરુજી રાજી થાય છે, પડતું મૂકો, તરત રાજી કરવાની ઈચ્છા થશે. સંતો ભક્તો રાજી થાય છે, પડતું મૂકો, તરત એમ થશે. માટે આપણે એવું કરવું છે. ભગવાનનો આવો સ્વભાવ હતો. દત્તાત્રેયને લક્ષમાં રાખીને વર્તે ત્યારે એકલા રહેવાનું ફાવતું હતું. દત્તાત્રેય ભગવાને 24 ગુરુ કર્યા, એમાં એક કુંવારી કન્યાને ગુરુ કર્યા છે, એમાંથી એમને ઉપદેશ લીધો. એક કુંવારી કન્યા હતી અને તાંદુલ એટલે ચોખા, ડાંગર હોય ને ડાંગરના છોડા કાઢતી હતી, એને પેલા એ ભેરેલા બંગડીઓ, એટલે આમ ખાંડે તો પેલા ચોખા છૂટા પડે પણ એના બંગડીઓનો અવાજ આવે. એટલે ઘરની અંદર જે પેલા મહેમાન આવેલા ને, એ મહેમાનોને એવું થાય કે ભાઈ આમના ઘરમાં કોઈ કામ કરવાવાળું નથી, જાતે કામ કરવું પડે છે. એટલે એ છોકરીએ શું કર્યું, બે બંગડીઓ કાઢી નાખી, તોય પાછી ખાંડવા મળી, તોય ફરી પાછું ખખડે, એને પછી છેવટે એક એક બંગડી રાખી એક એક હાથમાં, પછી અવાજ બંધ થયો. દત્તાત્રેય ભગવાને આ જોયું અને એમાંથી ગુણ ગ્રહણ કર્યો કે જંગલમાં એકલા રહીએ ને તો ખખડાટ નહીં. સમજાયું? જંગલમાં એકલા રહીએ તો, એટલે તમારે સંસારમાં રહેવું, પણ સંસારમાં રહીને પછી અમુક ઉંમર થાય એટલે કેમાં રહેવું, એકાવન એટલે જંગલ. આપણા કેટલા બધા દાદાઓ જો, આ બે દાદા જંગલમાં અહીં આવી ગયા, મંદિરમાં આવી ગયા, રમણ દાદા જેવા બેઝમેન્ટમાં રહીને ત્યાં આગળ જંગલ બનાવે છે, બીજા એવા પ્રેમજી દાદા જેવા બધા ભજનવાળા છે, બધા અંગવાળા જંગલમાં રહે એવા દાદાઓ છે બધા આપણા જાજા ભાગના. પછી દાદા સ્ટોરમાં પહોંચી જાય જંગલમાં પહોંચવાની જગ્યાએ તો પ્રોબ્લેમ જ થાય ને. એકાવન એટલે જંગલમાં જવાની તૈયારી કરી દેવાની, એવું છે. ભગવાન પોતે જંગલમાં રહેવાનું પસંદ કરતા.
અષ્ટાંગ યોગનો અભ્યાસ રાખતા કોઈની સાથે બોલતા નહીં જ્યારે આ તો ઉદાસ રહેતા ને ત્યારની સ્વામીએ સ્મૃતિ કરી છે અને અષ્ટાવરણમાં ક્યાંય પોતાની દ્રષ્ટિ ક્યારેય ચોંટવા દેતા નહીં અષ્ટાવરણથી પર દ્રષ્ટિ શ્રીજી મહારાજની અષ્ટાવરણથી પર જ રાખતા તમને કહું કે અષ્ટાવરણથી પર એટલે શું તો તમે માની લો એક પેટી છે ને એક પેટીની અંદર 5 હીરા લાખ લાખ ડોલરના મૂકેલા છે અને પેટી બંધ કરવામાં આવેલી છે તો આપણે પેટી જોઈએ તો આપણને પેટી દેખાય કે હીરા દેખાય દેખાય પેટી પણ અંદર શું દેખાય હીરા અને એ પતરાની પેટી હોય એમાંથી હીરા કાઢી લઈએ પછી એ પેટી પડી હોય તો કાંઈ થાય કાંઈ ના થાય પણ 5 હીરા પડ્યા હોય અંદર તો લાખ લાખના એ પેટી જોઈએ એટલે અંદર શું દેખાય હીરા જેની નજર પહોંચી ગઈ છેક સાબા સમજણ એની 64 પદીમાં નિષ્કુળન સ્વામી લખ્યું આ જેની નજર પહોંચી ગઈ છેક સાબાસ સમજણ એની એની સમજણને સાબાસ છે છેક એટલે કઈ આ અષ્ટ આવરણનું જે બ્રહ્માંડ છે 8 આવરણનું છે પૃથ્વી જળ તેજ વાયુ આકાશ પ્રકૃતિ આગળ મહત્તત્વાદિક 8 તત્વોનું આવરણ છે આની આસપાસ અને 8 આવરણથી પર જે અક્ષરધામ ત્યાં જેની દ્રષ્ટિ પહોંચી ગઈ છે પેટીની 12 હીરો છે આપણે બધા પેટીની અંદર છે અને હીરો ક્યાં પડ્યો છે પેટીની 12 નજર જેની ત્યાં પહોંચી ગઈ શ્રીજી મહારાજ ત્યાં નજર રાખતા 8 આવરણમાં ક્યાંય તેમની દ્રષ્ટિ નહોતી જે પોતાના આશ્રિત હોય તેમને પણ આવો યોગ શીખવતા પોતાના મનની વૃત્તિને ભગવાન સિવાય બીજે ક્યાંય ચોંટવા દેતા નહીં ભગવાન પોતાના વર્તનથી આવું શીખવાડે છે આપણને ભગવાન સિવાયની જે કોઈ બીજી પ્રિય વસ્તુ હોય એમાં રાત દિવસ નિત્ય દોષ દેખાડતા જેનાથી તેમાં ક્યારેય ભાવ ન થાય જે લોકો સંસારમાં સાર માનતા હોય તેઓ જ્યારે અતિશય દુઃખી થાય ત્યારે શ્રીહરિ તેમાંથી વારંવાર વિચાર કરીને ગુણ ગ્રહણ કરતા કોઈને સાર લાગે સંસારમાં પછી દુઃખી થાય ને ત્યારે શ્રીજી મહારાજ વિચારતા કે આ કામીને જેવું સ્ત્રીમાં હેત છે એવું અમને ભગવાનમાં થાય તો ઠીક લોભિયાને જેવું ધનમાં હેત છે એવું અમને ભગવાનમાં થાય તો ઠીક શ્રીજી મહારાજ આવું વિચાર્યા કરતા વચનામૃતમાં છે ઉપદેશ સંસાર તો અત્યંત અસાર ને તુચ્છ છે વિષયો તો ઝેરના સાગર છે એટલે વિષય ભોગનો અત્યંત અને અપાર લોભી હોય તે જ તેમાં સુખ માને ભગવાનમાં અમૃતના જેવું સુખ છે એમ જો સમજાઈ જાય અને અસત એવા માયિક વિષયોનો જેવો લોભ છે તેવો લોભ જો ભગવાનના સુખમાં થાય તો જે અસત્ય અને લોભામનું છે એ બધું જગતનું દુઃખ કાયમને માટે ટળી જાય મનુષ્યને દેહ ઇન્દ્રિયો અંતઃકરણ અને દેવતાઓ એ જ બધું સંસારનું બીજ છે જીવને તે બધા આવરણ કરે છે હવે આધારણ સ્વામી શ્રીજી મહારાજનો જે વિચાર છે એ લખે છે જીય અતિ સમર્થ હોય અપારા જીય અતિ સમર્થ હોય તાળી પાડીને ગાઓ જીય અતિ સમર્થ હોય અપારા જીય અતિ સમર્થ હોય અપારા દેહ કે સંગ કર ભયો નકારા દેહ કે સંગ કર ભયો નકારા દેહ કે સંગ કર ભયો નકારા દેહ કે સંગ કર ભયો કારા દેહ કે ગોન કહાવત જેતા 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 ઇન્દ્રિયંતકરણ કે ગુણ તેતા ઇન્દ્રિયંતકરણ કે ગુણ તેતા દુઃખ રૂપ વિષય જીવન માને દુઃખ રૂપ વિષય જીવન માને દેહિક
दुखी होत हैराने देहि कर दुखी होत हैराने जैसे देह में जिय करत प्रवेशा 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 सब में सुख सो मानत ऐसा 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 जीव तो अतिशय ने अपार समर्थ छे પણ દેહના યોગથી આવો નકારો અને નઠારો થઈ ગયો છે. દેહના જેટલા ગુણ કહેવાય છે, ઇન્દ્રિયોને અંતઃકરણના જે ગુણ કહેવાય છે અને દુઃખરૂપ જે વિષયો છે, એ બધાને જીવ પોતાનું જીવન માને છે. તેને લીધે જ જીવ દુઃખી અને હેરાન થાય છે. જીવ જે કોઈ પણ જાતના શરીરમાં પ્રવેશ કરે છે તે બધામાં સુખ માનવા લાગી જાય છે. આ વાતને હું આપણે સમજીએ પહેલાં એક દ્રષ્ટાંત તમને કહું. કોઈ વ્યક્તિએ કોઈ સ્ત્રી સાથે લગ્ન કર્યા, લગ્ન થયા અને એ સ્ત્રીને લગ્ન થયા પછી 6 મહિનામાં એ સ્ત્રી પાછળ દવાખાનાનો ખર્ચો બહુ મોટો આવ્યો અને સાથે સાથે એ સ્ત્રીની બહુ નાજુક અવસ્થા થઈ, મૃત્યુ સુધી ભેટી જાય એવી દશા થઈ, તો ચિંતા જે વ્યક્તિએ લગ્ન કર્યા છે એને થાય કે ના થાય? થાય. કેટલી ચિંતા થાય? અપાર ચિંતા થાય. લગ્ન કેટલા મહિનાથી કર્યા છે? 6 મહિનાથી. અપાર ચિંતા થાય. હવે લગ્ન નથી થયા એ પહેલાં, 1 વર્ષ પહેલાં, હજુ લગ્ન નક્કી જ નથી થયા, કશું થયું જ નથી, અને એ સ્ત્રીને એ છોકરીને કોઈ પ્રોબ્લેમ થાય તો આ જે છોકરો જેના લગ્ન થવાના હતા એને શું થાય? કશું ના થાય. પેટનું પાણી હલે? કાંઈ ના હલે. હાલો, લગ્ન નક્કી થઈ ગયા પણ લગ્ન થયા નથી, નક્કી કર્યા છે અને કંઈક થયું તો આને શું થાય? થોડું ઘણું થાય. પણ લગ્ન કર્યા પછી 6 મહિના પછી તો એમ લાગે કે મરી ગયો, હારું એને કંઈક થઈ ગયું તો મને કંઈક થઈ જશે. 1.5 વર્ષમાં જ, 2018માં કયું નહોતું, 2019માં જ. કારણ શું થયું? એની દ્રઢ માન્યતા થઈ ગઈ કે આ એટલે હું અને હું એટલે આવી દ્રઢ માન્યતા. હવે માની લો એને દવા ખર્ચ્યા, દુઃખ થયું, બધું થયું, 2 વર્ષ સુધી સરસ સંસાર આલ્યો, પણ 2 વર્ષ પછી એટલા બધા ઝઘડા થયા, એટલા બધા ઝઘડા થયા, એટલા બધા ઝઘડા થયા કે હવે છૂટાછેડા લેવા માટે 15 જણને સાક્ષી રાખીને છૂટાછેડા લેવા પડ્યા. અને છૂટાછેડા લઈ લે અને છૂટાછેડા લીધા હોય એને બીજે જ દિવસ ઓલી બાઈ મરે તો આને શું થાય? શું થાય મન કહો તો? રાજી થાય, કુરાશી થાય, શું થાય? રાજી થાય કે હારું આમે એ જ સમજાઈ ગયો તમારો શબ્દ, તમને બોલતા આવડે ને, એ જ લાગણી હતી. શું ફેર પડ્યો? વ્યક્તિ એકની એક છે, એકની એક વ્યક્તિ છે. ફેર કઈ જગ્યાએ પડે છે? આપણી ભાવનામાં. જ્યારે એના લગ્ન નહોતા થયા ત્યારે એની ભાવના નહોતી કે મારે નાને સંબંધ છે એટલે કાંઈ નહીં થાય. લગ્ન નક્કી થયા એટલે મનમાં વિચાર આવ્યો કે મારો નાનો હવે સંબંધ થયો છે એટલે આ તો મારા ભવિષ્યના વાઇફ છે, મારા હસબન્ડ છે, એટલે હવે અસર એના વિચારોથી થઈ છે. જો એ જે રીતે 2018માં હતો ત્યારે સિંગલ હતો, એમ 2019માં લગ્ન કર્યા તો એ વિચારે કે હું તો એકલો જ છું ને, એક દિવસ તો મૂકવાનું જ છે, એ વિચાર સહિત લગ્ન કર્યા હોય તો નક્કી થાય ત્યારે કાંઈ ના થાય, લગ્ન કરે પછી કાંઈ ના થાય, 6 મહિના પછી કાંઈ થાય તોય ના થાય, અને ના નભે તોય કાંઈ ના થાય. પણ બંધન શરૂ ક્યાંથી થયું છે? વિચારથી. ક્યાંથી શરૂ થયું છે? વિચારથી.
હવે બસ હવે દ્રષ્ટાંત અમે તમને દીધું, હવે વાત શ્રીજી મહારાજની આપણે સમજીએ. જીવ તો અતિશય ને અપાર સમર્થ છે, પણ દેહના યોગથી આવો નકારો નઠારો થઈ ગયો છે. આ શરીરનો યોગ થયો ને, અને આ શરીરમાં આવ્યા પછી જીવ માનવા શું લાગ્યો, આ હું છું, આને સુખ થાય એટલે મને સુખ થાય, આને દુઃખ થાય એટલે મને દુઃખ થાય, આને કોઈ ગાળ દે એટલે મને ગાળ લાગે, આની કોઈ સ્તુતિ કરે એટલે મને સ્તુતિ લાગે, આને કોઈ હાર પહેરાવે એટલે મને બહુ સારું લાગે, આને કોઈ ધૂળ નાખે એટલે હું અકળાઈ જાઉં. ખરેખર કારણ એટલું જ છે કે એને એવું માની લીધું આત્માએ કે આ શરીર એટલે હું, પણ વાસ્તવિક તો એવું છે નહીં. રાજા જનક એક વખત પોતાની નગરીમાં સૂતા હતા, મિથિલા નગરીનો નરેશ, છપ્પર પલંગની અંદર ભાઈ, હાજે અત્તર ને બિછાના ને ફૂલની પથારીઓ ને ફૂલની પછેડીઓ ને કેટલાય દાસ દાસીઓ રાત્રે ઘેરી નિંદ્રામાં સૂતા હતા નવાબ. રાજા જનકને રાત્રે સ્વપ્ન આવ્યું, કોઈ રાજાએ મારા રાજ્ય ઉપર ચડાઈ કરી છે, ચડાઈ કરી છે એટલું નહીં, મારું બધું લૂંટી લીધું, લૂંટી લીધું એટલું જ નહીં, મને પહેરેલા કપડે આખાય સાદા કપડાં પહેરાવીને રાજ્યમાંથી બહાર કાઢી મૂક્યો મારા પરિવાર સહિત, અને હું જાઉં છું. અને રસ્તાની અંદર રાજા જનક ચાલ્યા જાય છે, જંગલની અંદર બે દિવસ સુધી ખાવાનું પાણી કાંઈ મળતું નથી, એમાં કોઈક જગ્યાએથી કાંઈક થોડું ઘણું કોઈ ભિક્ષામાં થોડું દીધું એ લઈને રાજા જનક એના પત્નીને છોકરા બધા આમ જમવા બેસે છે, ત્યાં અચાનક એક બાજ પક્ષી જે પેલું હતું એ લઈને જતો રહ્યો, રોટલો હતો એ લઈને જતો રહ્યો. બે ત્રણ દિવસથી ભૂખ્યા તરસ્યા, પાણી હતું એ ઢોળી નાખ્યું, અને બાજ પક્ષી ઓલો રોટલો લઈને જતો રહ્યો. જનક રાજાની આંખો ખુલી ગઈ, સવાર પડ્યું હતું, અને સવારમાં તો રાજા જનકની જય હો જય હો જય હો, ત્રિલોકીના રાજા જેવી એની શાન. અને આ બધી બાજુ પર જય જયકાર થાય. સવારમાં રાજા જનક ઉઠ્યા, ઉઠીને આંખો ચોળીને જોવે, હવે રાત્રે જોયું છે જુદું, અત્યારે જોવે છે જુદું. રાજા જનકે વિચાર કર્યો, એ સાચું કે આ સાચું, જે સ્વપ્નમાં જોયું હતું એ સાચું છે, ભિખારી થઈ ગયો, ખાવા ના મળ્યું, તરસ્યો થઈ ગયો, પતિ પત્નીએ સહિત બધું મારું આખું રાજ્ય લૂંટાઈ ગયું, એ સાચું કે આ સાચું, પ્રશ્ન પૂછવા લાગ્યો પોતાની જાતને. બહુ જ્ઞાની પુરુષ હતા, સવારની અંદર પોતાની વિદ્વત સભા જે હતી મિથિલાની અંદર, બધી વિદ્વત સભાને બોલાવીને રાજા જનક એક જ પ્રશ્ન છે, તમે આટલા વર્ષથી મારા રાજ્યમાં ખાવ છો અને તમને પાલવું છું, એક પ્રશ્ન છે, એ સાચું કા સાચું? ઓલા કે, પણ એ સાચું કા સાચુંનું કંઈ પૂર્વા પર સંબંધ તો કહો. રાજા જનક કે, હું તમને આખી મારી કહાણી ના કહું, તમારે પૂછવા હોય તો એક બે પ્રશ્ન પૂછો, પણ મને જવાબ આપવો પડશે એ સાચું કે આ સાચું. બધાય માથું ખંજવાડે, કયું સાચું કેવું, એ કે આ, આ શું છે, પ્રશ્ન શું છે એ જ ના ખબર પડે. ત્યાં અષ્ટાવક્ર ઋષિ આવ્યા, અષ્ટાવક્ર ઋષિ આઠ અંગે વાંકા એ આવ્યા ને, એટલે આમ લડ થતા લડ થતા જનકની સભામાં આવતા હતા ને, અને ત્યારે પેલી વિદ્વત સભા હસવા લાગી કે આ કઢંગો આ સભામાં ક્યાં આવ્યો. ત્યારે અષ્ટાવક્ર પણ સામે ખડખડાટ હસવા લાગ્યા, ખડખડાટ. પેલા રાજા જનક આશ્ચર્યમાં પડી ગયા કે આ તો બધા હસે છે, પણ અષ્ટાવક્ર ઋષિને કે તમે કેમ હસો છો? ત્યારે અષ્ટાવક્ર ઋષિ કે, હું એટલા માટે હસું છું કે આ લોકો એટલે હસે છે કે મારું શરીર કઢંગું છે, એટલે હસે છે. મને એવું હતું કે મિથિલા નગરીના રાજા જનકે મોટા મોટા વિદ્વાનો બ્રહ્મવેત્તાઓને ભેગા કર્યા છે, પણ રાજા જનક આ તો ચમારની સભા છે, આ તો ચામડીને જોવે એવી સભા, ચમારની સભા છે, એટલે મને દાંત આવે છે. આવો જ્ઞાની પુરુષ આ ચમારોની સભામાં શું કરે છે, મને એટલે દાંત આવે છે. રાજા જનકે, ગુરુ મહારાજ પધારો, તમે તો જ્ઞાની પુરુષ છો, મારો પ્રશ્ન છે એ સાચું કે આ સાચું, બોલો એ સાચું કે આ સાચું? એ સાચું એવા કેટલા? ઓલું જે હતું લૂંટાઈ ગયું ને બધું થઈ ગયું ને રસ્તામાં આવી ગયા, એ સાચું એવા કેટલા? સ્વપ્નને સાચું માનવાવાળા ખરા, સ્વપ્નને સાચું માનવાવાળા છે ખરા, તો આ સાચું એવા કેટલા? આ સાચું
હા દાદા બોલો, બંને સાચું. સરસ. એ સાચું કે આ સાચું? સ્વપ્નું જોયું એ સાચું છે એવા કેટલા? ત્રણ જણે કીધું. હવે આ સાચું એવા કેટલા? કોઈક તો કરો ભાઈ. બે સાચા એવું કેટલા? હા કરો, હરખી આંગળી ઊંચી કરો. મુકેશભાઈ એકેય મત નહીં તમારો? ચાલો સરસ, મૂકી દો. એ સાચું કે આ સાચું? આ પ્રશ્ન હતો. એટલે પછી તો અષ્ટાવક્ર ઋષિએ રાજા જનકને પૂછ્યું, રાજા મારે તને બે પ્રશ્ન. એને જનક રાજાએ કીધું, બે પ્રશ્ન મને પૂછી શકો, કોઈ પણ, ઇતિહાસ નહીં. એટલે અષ્ટાવક્ર ઋષિએ પ્રશ્ન પૂછ્યો કે જ્યારે એ હતું ત્યારે આ હતું? એ હતું, તમે જે એ આ કરો છો કે એ સાચું કા સાચું? તો મારો પ્રશ્ન એ છે કે એ હતું ત્યારે આ હતું? બોલો તમે રાજા જનક, એ હતું ત્યારે આ હતું? ના. હવે આ છે ત્યારે એ છે? ત્યારે અષ્ટાવક્ર ઋષિએ કીધું, રાજન એ હતું ત્યારે આ નહોતું, આ છે ત્યારે એ નથી. એનો અર્થ બંને ખોટું છે, સાચો તારો આત્મા છે અને પરમાત્મા છે, આ બે સાચા. સમજાયું? એ ખોટું અને આય ખોટું. કારણ કે એ જે છે એ સ્વપ્નું પૂરું થઈને મૂકી દીધું, આ છે એ દેહ પૂરો થઈને મૂકવાનું છે. ઓલું સ્વપ્નું 5-6 કલાકનું છે, આ સ્વપ્નું 60-70-80-90-100 સ્વપ્નું જ છે. ઓલું સ્વપ્નું આંખ ખુલે, આંખ બંધ થાય રાત્રે 10-11-12 વાગે આમ બરાબર ઘેરી નિંદ્રામાં જઈએ એટલે સ્વપ્નું ચાલુ થાય, અને સવારમાં ઉઠો એટલે ભલે તમે કદાચ ભારતમાં પહોંચી ગયા હોને, ગામડે ફરવા જતા રહ્યા હો, ક્યાંક લગ્નમાં જવાના હોને, એના સ્વપ્ન અત્યારથી જોતા હો. બોલો, અમારે ઘણા સંતો હોય અને ઇન્ડિયાથી અહીં આવી ગયો હોય અને પછી ઇન્ડિયા જવાની ઈચ્છા હોય પણ ઇન્ડિયા જવાતું ન હોય તો રાત્રે સ્વપ્નમાં પહોંચી જાય. હવારમાં ખબર પડે કે ઓહ, અહીં તો હાડા હાથની આરતીમાં પહોંચવાનું છે, આ ક્યાં અત્યારે, ઇન્ડિયા તો છું નહીં. એટલે જે વિચાર આવતો હોય એ પછી સ્વપ્નમાં આવે, પણ સ્વપ્નું સાચું હોય નહીં. એ જ્યારે હોય ત્યારે આ સ્વપ્નું રાત્રે આંખ બંધ થાય ને ચાલુ થાય, અને જેવું આંખ ખુલે એટલે સ્વપ્નું પૂરું. એ ટૂંકું સ્વપ્નું એટલે એ ખોટું. અને જીવનનું સ્વપ્નું જન્મીએ આંખ ખુલે એટલે શરૂ થાય. આ મારી માં, આ મારો બાપ, આ મારા કાકા, આ મારી કાકી, આ મારું ગામ, આ મારી ઘોડી, આ મારી હવેલી, આ મારું આ, એ ચાલુ થાય. અને જેવી આંખ બંધ થાય એટલે સ્વપ્નું પૂરું થઈ જાય. કયા કાકા, કયા બાપ, કઈ માં, કઈ ઘોડી, કઈ હવેલી, બધું પૂરું. આવી રીતે સ્વપ્નું ચાલુ બંધ થાય છે. ઓલું સ્વપ્નું ટૂંકું છે અને આ સ્વપ્નું લાંબુ છે. બસ, બાકી બંને ખોટા છે. માટે બંને ખોટા છે. અષ્ટાવક્ર ઋષિએ કીધું આ બે ખોટું છે. અહીં આગળ આધારાનંદ સ્વામી લખે છે, જીવ અતિ સમર્થ છે પણ ઇન્દ્રિયો અંતઃકરણ એ રૂપ થઈ ગયો છે જેના કારણે જીવ ભૂલી જાય છે. જીવ જે શરીરમાં પ્રવેશ કરે બધામાં સુખ માનવા લાગી જાય છે. જૈસે દેહ મે જીય કરત પ્રવેશ, સબ મે સુખ સો માનત એસા. જે શરીરમાં જાય એ શરીરમાં સુખ માનવા લાગે છે. ચાલો, કોઈને ભૂંડામાં ભૂંડી ઉપમા આપવી હોય તો શું કે? આ તો ભૂંડ જેવો છે, એવું કે ને? આની બુદ્ધિ ભૂંડ જેવી છે, આવી ઉપમા અપાય. એક આશ્ચર્ય છે, માણસને બધી ઉપમા, બધા પશુની ઉપમા માણસને સંભવે, પણ આરું કોઈ ઢોરને નથી કહેતું કે આ ભાઈ જેવો છે. આમાં ખબર નહીં કયું મટીરિયલ ભગવાને બધી પ્રકારનું મૂક્યું છે કે આને કે ભાઈ આ ગધેડા જેવો છે, મગર જેવો છે, બળદ જેવો છે, ભૂંડ જેવો છે, પણ આ લોકોને કોઈને આપણી ઉપમા જાતી નથી હજુ. એ પણ જબરું છે. હવે એક ભૂંડ, એને પણ એ શરીરમાં આત્મા જાય ને તો ભૂંડને પણ ત્યાં સુખ મનાય. અહીં શું લખે છે? જીવ
जैसे देह में जी करत प्रवेशा सब में सुख सो मानत ऐसा जेवा आ जीव जे शरीर में प्रवेश करे त्या सुख मानवा लगे छे। आपने सारा मिष्टान मळे एटले राजी अने भूंडने सारा में सारी गटर मळे ने जूनी अने जाणीती हड़ेली अने पुष्कळ गंधवाड़ी एवी गटर मळे ने अने भूंडने जो न्या नाख्या होय ने अने पूछो भूंडने भाई केवू छे तो के वाह वाह रॉयल्टी सर्विस छे अहीं तो आवी सर्विस क्यांय मळी अने एने चोखा बगीचा में मूको ने तो यार मजा नहीं आती कहीं खबर नहीं अले भाई गुलाबनी सुगंध है आटली सरस स्वच्छता है आटलू पवित्र वातावरण एक नहीं फावे। नारद जी ने एक भूंडनू टोड़ू मळ्यू तेमा सौरी एटले भूंडनी घरवाड़ी नारद जी ने थयू के आने जो परिवार सहित जो स्वर्ग में जवू हो तो मूकी दऊँ। नारद जीए पूछू के स्वर्ग में जवू है तार क्योंकि स्वर्ग में त्या जाइने शू करवानुं त्या पायखाना होय के त्या टॉयलेट नी गटरो ने बधुं होय के ना ना देवोना लोक में आवुं कंई ना होय आ तो मनुष्य ने होप्युं बाकी न्या तो बधुं बहु दिव्य ने बधुं बहु चोख्खुं ओली के मारा परिवार ने मारी नाखो तमारे के आपघात करावो छे अमे बराबर छे जाओ के नारद जी ने मोकली दीधा। ज्यां जे शरीर में जीव रहे छे ए शरीर में पोते सुख मानवा लागे छे। संतो दृष्टांत आपे छे एक राजा मरण पथारीए पड़ो मरण पथारीए पड़ा पड़ा एने पछीनो जन्म देखावा लाग्यो। आम तो छे ने भगवाने बे त्रण बे स्मृति आम भगवान जे करे बराबर करे पण बे जो आप्यु होत ने आपणने तो जोरदार एक गया जन्मनी स्मृति कया जन्मनी स्मृति थोड़ीक ज छेल्ला पांच वर्षनी ज केवी रीते मर्यो शू थयु केवो परिवार हतो केवा रोता था हुं थयु कया शरीर में तो एक अने बीजू जो भगवान नहीं भजे तो नेक्स्ट आ बेज जो बतावे ने आ माई कथा शास्त्र कोई जरूर नहीं लगभग 80% लाइन पर आई जाए। आपणे नहीं कहता गणन भाई पड़ीकी ना खासो तमाकू ना खासो आ ना खासो संतो गमे एटलू कहे ने तो ये सुधरे नहीं पण डॉक्टर के मरी गया एटले तरत पूरु। आपणे गमे एटलू के भाई ना पीसता ना करता तो कशु नहीं बारनू ना खासो ना थाय पण जेवू डॉक्टर के तरत ज अमल में आवी जाय के मरी गया हवे तो बोलो अमारा उपदेश हारो डॉक्टर नो हारो। एटले भगवान छे ने ये जो आटलू बे वस्तु गोठवी होत ने तो जीव भगवान ज भजत पण भगवान ने थयु के आ दुनिया केम चलावी एटले आवुं राख्युं छे थोड़ुं गुचवणी वाळुं राख्युं छे ये जे करे बराबर करे आ तो आपणो डापणनो विचार छे भगवाने जे राख्युं छे बराबर ज राख्युं छे। ज्यां जाय त्यां एवुं थई जाय पेला राजा ने एवुं थयुं खबर नहीं भगवाने बतावुं के मारो आवतो जन्म नव सुंदरो भूंड थवानो छुं हवे अहीं तो आटलू मोटू एने सुख भोग्युं होय तो खराब तो लागे ने ध्रुव भगत ना लागे। नव सुंदरो भूंड एटले नव सुंदरो एटले सुंदर नवीन नवीन एटले केवो तो के चार पगे धोड़ा धोड़ा डाग कपाड़मां धोड़ो डाग डिजाइन वाळू भूंड एने नव सुंदरो भूंड कहेवाय। एने खबर पड़ी कि मारो जन्म आवो थवानो छे एटले एने मरण पथारीए पोताना छोकराने कीधुं दीकरा बहु दुखी तो के हुं बापा दुख छे आटलू बधुं भोग्युं हवे शांतिथी जाओ तो के जव एनो वांधो नहीं पण आज राज्य में हूँ नव सुंदरो भूंड थवानो छुं आवता जन्म में ओली भूंडनी सुवरी छे ने एने त्यां मारो जन्म थवानो मने देखाय छे अने हूँ मोटो थईश तू एक काम करजे मारी पर दया करजे हूँ ज्यारे भूंडनो मारो जन्म आवे ने तू बंदूकथी मने मारी नाखजे। ओलो के पण मारे ओळखवा केम तमे तो बोलो नहीं मारी भेगा मारी भाषा केवी रीते भूंडनी भाषा मने खबर पड़े तो के भाषा नहीं पण मारो वानू कही राखू ने मारा चार पगे धोड़ा डाग हशे मारा कपाळमां डाग हशे हामो मळू एटले समजजे तारो बाप बंदो के दई देजे एटले भूंडनुं शरीर वेलाम वेलू छूटे। ओलो राजकुंवर के वांधो नहीं बापा छोड़ो अत्यार तो छोड़ो गादीए बेहवू छे बापा गया ने पछी आने पांच सात वर्ष ध्यान आ कंईक राज्य में सवारी लई निकळेलो ने एनी अंदर पेलू भूंडनुं टोळुं समजा 10-12 भूंडनीओ अने एक एक ने डझन एटले आखो परिवार तो लगभग 200-250 नो परिवार हतो अने राजा साहेब आगळ हाल्या जता हता
રાજા આગળ હાલ્યા જતા હતા, એની અંદર આગળ રાજા હાલતા હતા ને, રાજકુંવરે જોયું એટલે રાજકુંવરે બંદૂક કાઢીને ખરેખરી સામે ધરી કે અત્યારે આવે આને આ મારો બાપ જ છે. અને જ્યાં એને બાપની સેવા કરવાની હતી એટલે બંદૂક કાઢી એટલે ઓલાને ભૂંડને વાચા થઈ, ઓય ઊભો રે વિંધતો નહીં કે કેમ? તો કે એટલા માટે કે હું જ્યારે રાજાના શરીરમાં હતો ને ત્યારે તું એકનો એક છો મારો, તારા માટે કેટલા પથરા પૂજ્યા ને કેટલા પગ તોડી નાખ્યા ત્યારે તું એક આવ્યો માંડ, કેટલાના માં કેટલી જગ્યાએ માથા નમાવ્યા ને કેટલાના આશીર્વાદ લીધા, અને અહીં તો જો બાર, અને હજુ તો કેટલી ગર્ભિણીઓ છે આની અંદર, ડઝન બંધ એક હારે આવે છે, તું જોતો ખરો. અને હારે હારે પાછું તને ખબર છે આ ડઝન બંધ આવે ને ત્યાં તો મારે બે કે ત્રણ રાણીઓમાં તો થાકી ગયો હું તારી માઓ ભેગા રહીને, અને આ તો બાર પંદર કોઈ દી ઝઘડો ના થાય ને કેટલી સુખ શાંતિ છે, બાપા રહેવા દે, મારતો નહીં કે જીવ. દુઃખ રૂપ વિષય જીવન માને, દુઃખ રૂપ વિષય જીવન માને, તેહી કર દુખી હોત હેરાને, તેહી કર દુખી હોત હેરાને, જૈસે દેહ મેં જીય કરત પ્રવેશા, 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 સબ મેં સુખ સો માનત એસા, સબ મેં સુખ સો માનત એસા, સબ મેં સુખ સો માનત એસા, સબ મેં સુખ સો માનત એસા. અહીં કે છે જીવ તો અતિ સમર્થ છે, અતિ સમર્થ છે, તે શરીરમાં તે સુખ માને છે તેનું નામ જ જીવનું અજ્ઞાન કહેવાય છે. મનુષ્યના શરીર સિવાય બીજા શરીરમાં સાચું જ્ઞાન થતું નથી. માનવ શરીરમાં પણ જો કોઈ પૂર્ણ જ્ઞાની સાચા સંત મળી જાય ત્યારે જો જીવ સૂરો થઈને તેનો સમાગમ કરે અને જો તેથી જ્ઞાનરૂપી નેત્રને પ્રાપ્ત કરે છે તો તેનો મોક્ષ તરત થાય છે. જીવનો મોક્ષ ક્યારે થાય છે? આવો જીવ જે દેહમાં ફસાઈ ગયો છે એવા જીવ ક્યારે છૂટો થાય આ દેહમાંથી? તો એ કહે છે, સુખ જો તતા કો નામ અજ્ઞાના, સુખ જો તતા કો નામ અજ્ઞાના, મનુષ્ય દેહ વિના હોત ન જ્ઞાના, મનુષ્ય દેહ વિના હોત ન જ્ઞાના, જ્ઞાની મિલે જબ શાંત હી પૂરા, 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 તાકો સંગ કરે જીવ હોય સુરા, તાકો સંગ કરે જીવ હોય શુરા, જ્ઞાન નેત્ર જન પાવે જબ હો, જ્ઞાન નેત્ર જ્યારે સાધુ મળે ત્યારે જ્ઞાનના નેત્ર મળે, મોક્ષ તાકો તરત હોય તબ હો, મોક્ષ તાકો તરત હોય તબ હો, મોક્ષ કે રોજે કરાવે જૈસે, મોક્ષ કે રોજે કરાવે જૈસે,
प्रथम संत को संग करे तैसे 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 जीव जे जे शरीर में जाए त्यां सुख माने छे पण संत मळे छे त्यारे संत एने कल्याणनी वात करे छे। संत एम कहे छे भाई तू तो देह थी जुदो छु, तू जे संसार ने साचो माने छे संसार साचो नथी, आ तो स्वप्न तुल्य छे, स्वप्नवत छे। झांझवाना जड़ जेवा संसारना सुख छे, झांझवाना जड़ एटले दूर थी पानी देखाय खरु पण होय नहीं, एने झांझवाना जड़ कहेवाय। एम संसारना सुख पाणीना परपोटा जेवा झांझवाना जड़ जेवा आवो साधु उपदेश आपे छे अने जीवने भगवानने सन्मुख करे छे, जीवने पोतानुं ज्ञान करावे छे। जे प्रकारे जीवनो मोक्ष थाय एवा बधा विचारोने श्रीहरि नित्य करता रहता अने श्रीहरि ज्यां सुधी आ भूमि पर रह्या त्यां सुधी जीवना हितनो विचार करता रह्या। संतोना वर्तनमां पण जे कंई प्रकरण फेरवता हता ते पण सौ लोकोनुं हित करवाने माटे ज फेरवता हता। શ્રીહરિ જે જે ગામોમાં ફર્યા તે પણ લોકોનો મોક્ષ કરવા માટે જ ફર્યા હતા। અરે મહારાજાધિરાજ શ્રીહરિ જીવોનો મોક્ષ કરવા માટે જ અક્ષરધામથી ભૂમિ ઉપર આવ્યા હતા। છતાં જે અજ્ઞાની લોકો હતા તેઓ તો શ્રીહરિને દેખીને ક્રોધ કરતા હતા। ભગવાન સ્વામિનારાયણનો પ્રતાપ બહુ વધ્યો ને, તે જ્યાં જાય ત્યાં ભગવાન સ્વામિનારાયણ ઉપર ક્રોધ બહુ કરતા। ચલમવાળાને, બીડીઓવાળાને, ગાંજાવાળાને બધાય હતા ને, એ સ્વામિનારાયણ ભગવાન પર ક્રોધ બહુ કરતા અને આજે પણ બહુ કરે, કારણ કે આ ચોખ્ખી રીત છે ને એટલે અહીંયા આગળ બધાય ખેંચાઈ આવે। લોહી ચુંબક જેવી શ્રીજી મહારાજની રીત છે, મુમુક્ષુ માત્ર ખેંચાય એ બીજાથી દેખાય નહીં। કેટલાક તો શ્રીહરિને માટે મારો બાંધો એવા શબ્દો બોલતા, છતાં શ્રીહરિ તેને સાંભળીને હસી કાઢતા, સદા નિર્માણી થઈને રહેવાની વાતો કાયમ સંતોની આગળ કરતા રહેતા। નિર્માણ હરિ કો ગમત હે માનન ગમત લેશ, નિર્માણ હરિ કો ગમત હે માનન ગમત લેશ, નિર્માણ રખે જેહી અધિકહી સો સંત સબ મે વરેશ, નિર્માણ રખે જેહી અધિક હી સો સંત સબ મે વરેશ। જે સાધુ અતિ નિર્માણી હોય, મહારાજને નિર્માણીપણું બહુ ગમતું, માન તો થોડું એ ગમતું નહીં, જે સૌથી વધારે નિર્માણી થઈને રહે તે સૌમાં શ્રેષ્ઠ સાધુ છે એવું શ્રીહરિ કહેતા। નિર્માણી થઈને રહે એ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ સાધુ, નિર્માણી થઈને રહે એ જ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ હરિભગત। નિર્માણીપણું જે આપણા સત્સંગનો મૂળ પાયો છે, સંતોના લક્ષણોમાં સદગુરુ મુક્તાનંદ સ્વામીએ કીર્તન લખ્યું, એની અંદર લખ્યું, સંત જન સોઈ સદા મોએ ભાવે, મમ ઉર સંતન મે સંતાન ઉર વાસ કરો સ્થિર હોઈ, સંત જન સોઈ સદા મોએ બાવે। પછી લક્ષણ સ્વામીએ લખ્યું, મુખ્ય લક્ષણ કેવા, કે એવા હોય પરમ ગુણ પરમ વિવેકી, ક્ષર અક્ષર યારો અક્ષર પાર કે સબહી સમજ ઉર લાવે, ક્ષર અક્ષર યારો અક્ષર પાર કે સબહી સમજ ઉર લાવે, સબ ગુણ પૂરણ પરમ વિવેકી, સબ ગુણ પૂરણ પરમ વિવેકી, ગુણ કો માનન આવે, સંત જન સોઈ સદા મોએ ભાવે। કેવા સાધુ ભગવાનને ગમે છે, ક્ષર નાશવંત જગત, અક્ષર જે નાશવંત નથી એવી દિવ્ય ભૂમિકા, ક્ષર અક્ષર અરુ અક્ષર પરકી, અક્ષરથી પર જે પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણ,
सब ही समझूर लावे जगत ने जेवू छे एवू जाने अक्षर एटले के मुक्त पदवी ने जेवी छे एवी समझे अक्षर थी पर पुरुषोत्तम एना स्वरूप ने जेवू छे एवू जाने सब गुण पूरण बधाज गुणों थी पूर्ण होय परम विवेकी होय गुण को मान न आवे एवा साधु भगवान ने वाला छे એવા ભગવાનના ભક્ત ભગવાનને વાલા છે કારણ કે શ્રીજી મહારાજ પોતે એવા જ છે કયો એવો ગુણ છે જે શ્રીજી મહારાજમાં નથી કયો વિવેક છે જે શ્રીજી મહારાજમાં નથી સર્વોપરી ભગવાન છે બીજા પાસે જે છે એનું આપેલું છે એની પાસે સ્વયં પ્રકાશિત છે એવા મહારાજ અતિ નિર્માની થઈ આ સત્સંગમાં રહ્યા અતિ નિર્માની થઈ અને શ્રીજી મહારાજ વર્ત્યા છે માટે મહારાજને એ ગુણ બહુ વાલો છે એવા સાધુને ભગવાન બહુ પોતાના વાલા કરીને રાખે છે ઉમરેઠમાં નિત્યાનંદ સ્વામી ગયા નિત્યાનંદ સ્વામીને ઉમરેઠના હરિભક્તો એવું કીધું સ્વામી મુક્તાનંદ સ્વામી એવી વાતો કરે અને મુક્તાનંદ સ્વામી જેટલું સરળતાથી સમજાવતા એવા સાધુ અમે જોયા નથી સાંભળજો નિત્યાનંદ સ્વામી એટલે મહાપ્રકાંડ પંડિત સામાન્ય વ્યક્તિ નહીં જે મુખ્ય સદગુરુઓ ગણાય એમાંના એક સદગુરુ એટલે નિત્યાનંદ સ્વામી એ પોતે કથાવાર્તા કરતા જ હતા ઉમરેઠમાં પણ ઉમરેઠના ભક્તોએ એવું કીધું કે મુક્તાનંદ સ્વામી જેવું સાધુ અમે જોયા નથી ત્યારે નિત્યાનંદ સ્વામીને એમ ના થયું કે હું વિદ્વાન પંડિત અને હું કંઈ કમ છું પણ સ્વામીએ શું કીધું ખબર છે બે હાથ જોડીને વાલા ભક્તો મુક્તાનંદ સ્વામી જેવા સાધુ બીજા હું આ બ્રહ્માંડમાં ક્યાંથી લાવું ત્યારે હરિભક્તોને પણ આશ્ચર્ય થયું કે નિત્યાનંદ સ્વામીને મુક્તાનંદ સ્વામીનો આટલો બધો મહિમા અને આ વાત જ્યારે શ્રીજી મહારાજે સાંભળી કે નિત્યાનંદ સ્વામીએ ઉમરેઠમાં એમ કીધું કે મુક્તાનંદ સ્વામી જેવો સાધુ આ બ્રહ્માંડમાં બીજો હું ક્યાંથી લાવું ત્યારે શ્રીજી મહારાજ નિત્યાનંદ સ્વામીને ભેટી પડ્યા છે કે વાહ નિત્યાનંદ સ્વામી તમારા જેવી હમજન જો બધાની થઈ જાય તો અમારે કોઈને સાચવવા ના પડે સ્વામી તો સમર્થ હતા પોતે સમર્થ સદગુરુ પ્રતિભાશાળી સદગુરુ નિત્યાનંદ સ્વામી ખાલી આમ બેઠા હોય ને પંડિત થઈને સ્વામી તો વિદવત્તા ભર્યા કોઈ વિદ્વાનો સાથે ચર્ચા કરવાની હોય ને સ્વામી ગાળા ભરીને પુસ્તકો આરે રાખતા સ્વામી મોટા ગાદી તકે જ બેસતા અને સ્વામી આમ બેઠા હોય ને સ્વામીની છટા જોઈને જ વિદ્વાનો પેલું બકરું જેમ સિંહાગઢ આમ પગ એના હંકલાવા માંડે ને એમ સ્વામીની પ્રતિભા જોવે ને ત્યાં જ હંકેલો થઈ જાય કે આની સામે કાંઈ આપણે કરવું નથી એવા પ્રતિભાશાળી પુરુષને અને મુક્તાનંદ સ્વામી તો હાવ આમ ગરીબ જેવા થઈને રહેવાવાળા કારણ કે એ દાસત્વ ભક્તિના આચાર્ય હતા એટલે મુક્તાનંદ સ્વામી એવા બહુ ઠાઠમાઠથી નહોતા રહેતા એ દાસત્વવાળા હતા અને નિત્યાનંદ સ્વામીને મહારાજની એવી આજ્ઞા હતી કારણ કે મોટા મોટા પંડિતો આમે જવાનું જ પછી હાવ એવું રહેતો કંઈ થાય નહીં ને એટલે હરખું રહેવું પડે એની સામે એટલે એ એમ બેહે પણ મુક્તાનંદ સ્વામીની વાત ઉમરેઠના હરિભક્તોએ કરી નિત્યાનંદ સ્વામી કે એવો પુરુષ હું બીજો ક્યાંથી લાવું આ બ્રહ્માંડમાં બોલો આ નિર્માની આને નિર્માની કહેવાય આવા ભગવાનના સાધુ ભગવાનને વાલા છે આવા ભગવાનના ભક્ત ભગવાનને વાલા છે કળિયુગ ક્યારે આશ્ચર્ય માને છે કળિયુગને ક્યારે આશ્ચર્ય થાય છે કળિયુગને ત્યારે આશ્ચર્ય થાય છે પરસ્પર સબ હેતન માઈ ગાઓ પરસ્પર સબ હેતન માઈ એક એક સે અતિ મિત્રાઈ એક એક સે અતિ મિત્રાઈ એક એક ક કરે બખાના એક એક ક કરે બખાના કલી જોઈ કે આશ્ચર્ય માના કલી જોઈ કે આશ્ચર્ય માના
કળિયુગ ને આશ્ચર્ય થયું કે મારું રાજ આલે છે ને વળી એક એક ના વખાણ ક્યાંથી થાય, અહીં તો ઇન્ડિયાના દેડકા પદ્ધતિ જોવી જોઈએ મારા રાજમાં તો. ઇન્ડિયાની દેડકા પદ્ધતિ ખબર છે ને, ખબર નહીં આ હાસ્ય કલાકારો કે મને તો ક્યાંકથી યાદ રહી ગયું હોય, ક્યારેક આવું ચડી જાય, બાકી મને બહુ આવડે નહીં, જાજુ કંઈ વાંચું નહીં, સાંભળું નહીં, એટલે ખબર પડે નહીં કે કેવું હાસ્ય હોય ક્યાં. પણ એવું કહે છે કે ભાઈ જાપાનના દેડકાઓ લઈ જતા હતા પ્રયોગશાળામાં, તો ઓપન એની અંદર છે ને ઢાંકણું બંધ રાખવું પડ્યું કમ્પ્લીટ, કૂદીને બહાર ના નીકળી જાય એટલે. પછી બીજું હતું, બીજેથી એક દેશમાંથી દેડકા લીધા તો એ ઢાંકણું બંધ રાખીને લઈ જતા હતા કે આ કૂદીને બહાર નીકળી જાય, પણ ઇન્ડિયાવાળાનું ઢાંકણું ખુલ્લું હતું ડબ્બાનું. એટલે કીધું ભાઈ ઇન્ડિયાવાળાએ દેડકા દીધા છે પ્રયોગશાળામાં, કંઈક કરવાનું હશે પ્રયોગ દેડકા ઉપર, તો કે આની ઉપર ઢાંકણું કેમ નહીં, તો કે આ ફ્રાન્સના છે જાપાનના છે આ લોકોને કોઈ, આ લોકો કૂદીને બધા એકાબીજાને સહાય કરીને બહાર નીકળી જાય એટલે ઢાંકણા રાખવા પડે, ઇન્ડિયામાં ઢાંકણાની જરૂર નહીં, કારણ કે એક ઊંચો થશે બીજો એટલે ઢાંકણાની જરૂર નહીં, આ આપણી છાપ છે આવી. અને વાસ્તવિકતા એવી જ છે, ધર્મ જગતમાં જો, તમે વ્યવહાર જગતમાં જો, તમારા પરિવારોમાં જો, તમારા મિત્ર મંડળમાં જો, તમે ઊંચા થયા નથી ને કોઈ પગ. માફ કરજો, આમાંથી આપણે સુધારો લાવીએ. કડીને આશ્ચર્ય કરાવવું છે. ક્યારે આશ્ચર્ય? કળિયુગને આશ્ચર્ય ક્યારે થયું? આ સત્સંગમાં નિત્યાનંદ સ્વામી જેવા મુક્તાનંદ સ્વામીના વખાણ કરે, મુક્તાનંદ સ્વામી નિત્યાનંદ સ્વામીના વખાણ કરે, દાદા ખાચર પર્વતભાઈના કરે, પર્વતભાઈ દાદા ખાચરના કરે, આવું જ્યારે લાડુબા જીવબાના કરે, જીવબા લાડુબાના કરે, આવું જ્યારે આ સત્સંગમાં જોયું ને, ત્યારે કળિયુગને લાગ્યું કે હારું મારું રાજ જતુર્યું છે, આ સત્યુગમાં હું ગરી ગયો છું. એવું કળિયુગને પણ એકવાર એવું લાગ્યું કે સ્વપ્નું છે કે સાચું છે. પણ જ્યાં દાસ ભાવ છે, જ્યાં સુરત ભાવ છે, જ્યાં એકાબીજા માટે મરી મટવાની ઈચ્છા થાય, એકાબીજા માટે સમાઈ જવાની ઈચ્છા થાય, ત્યાં જ કળિયુગનો નિવાસ નહીં થાય. બાકી કળિયુગનો નિવાસ જે જગ્યાએ આ ભાવ ખતમ થશે, આવા વ્યક્તિઓ જે ભાવુક હશે એ ખતમ થશે, એ સમાજ આખો ખતમ થઈ જશે, પરિવાર આખો ખતમ થઈ જશે, એ કોઈ પણ ધાર્મિક આખો સમુદાય હશે ખતમ થઈ જશે. આ ભાવની અંદર આખો ધાર્મિક સમુદાય, આખો પરિવાર, આખો સમાજ, આખો દેશ આબાદ રહી શકે, અને આ ભાવના ખતમ થતાની સાથે બધું ખલાસ થઈ જાય. એ શ્રીજી મહારાજ કહે છે નિર્માની હોય તો થવાય, નહીં તો કેમ થાય. પછી શ્રીજી મહારાજની વાત સાંભળીને આધારાન સ્વામી કહે છે જીવ જેવી જાતિનો હોય તેવું તે બોલે, તેમાં વાંક કોનો કાઢવો, આવી જેને સમજણ હોય તેને અપાર બુદ્ધિમાન સંત જાણવા. જે ગધેડાની જાતિનો હોય તે પોતાની જાતિનો જ શબ્દ બોલે ને, એટલે નિર્માની ક્યારે રહેવાય? કોઈ આપણને કંઈ કહી જાય તો તરત આપણું કંઈ તપી ના જાય, પણ ક્યારે ના તપે? આપણે જો એના શબ્દ ઉપર વજન ના આપીએ તો. કહેવાવાળાએ તો એક જ વાર આપણા માટે શબ્દ કીધો કે 25 વર્ષ પહેલાં 75માં મને એને આ જગ્યાએ ઊભા રહીને કીધું હતું, તું ગધેડા જેવો છો, તું શું વિદેશ જવાનો, તારી અંદર ક્યાં બુદ્ધિ છે, એવું મને 75માં કીધું હતું. હવે એ 75માં એને કીધું, એ તો કહીને ભૂલી ગયો ને, એવું તો એની ભાષા તો એવી જ હોય કુહાડા જેવી, એટલે એને તો કેટલાયને કહી દીધું હોય, પણ એ બોર્ડ લઈને ફરે કોણ? 2019માં જો આપણે વિચારીએ કે એને મને આવું કીધું હતું, બતાવવું છે એને કે હું વિદેશમાં આવી ગયો છું, એ ચોંટાડ્યું કોને? આપણે. મુક્તાનંદ સ્વામીને શબ્દ આકાશનો ભાગ, શબ્દ શ્રીજી મહારાજે જોયું. શ્રીજી ભગવાને બહુ સારી વ્યવસ્થાઓ કરી છે, કેટલીક વસ્તુ ગાર્બેજ કાઢવાની, આ શબ્દ જે ગાર્બેજ જેવા હોય ને, શાસ્ત્રમાં ક્યાંય ગાર્બેજ જેવા નથી, અમૃત જેવા શબ્દ છે, અને વૈખરી વાણીમાં બધા ગાર્બેજ જેવા શબ્દ છે. એટલે શ્રીજી મહારાજે ભગવાને બ્રહ્માંડની રચના કરી તો શબ્દ માટેનો કયો ભાગ રાખ્યો? આકાશ. આ બોલીએ છે શબ્દ, તમે ના લો, હું ના લઉં, ક્યાંય ના જાય, બધો ક્યાં સમાઈ જાય, આટલી સરસ ગાર્બેજ ભગવાને ગોઠવી છે. પણ આ પાછો કેવો છછુંદર જેવો ગાર્બેજ ખોતરીને અંદરથી કાઢે, સમજાયું? કોઈએ કોઈ વિશે કીધું હોય આપણને ખબર પડે કે મારા વિશે આવી વાત કરતા હતા, હવે એ તો આપણે સાંભળી જ નથી, તોય પાછા જઈને શું હતું કોણ? અરે ભાઈ કાંઈ નથી વાતમાં, ના ના કોને, કારણ કે ગાર્બેજ ખોતરવાની ટેવ પડી ગઈ. શબ્દ જતો રહ્યો છે એને પાછો રિકવર કરવા પ્રયત્ન કરે અને દુઃખી થાય. માટે કોઈ આપણા વિશે કંઈક શબ્દ બોલે ને, અજ્ઞાની જીવ હોય, કોઈ કોમ્પ્યુટર એન્જિનિયર થયેલો હોય, એ કોમ્પ્યુટર પર બેઠો બેઠો કોમ્પ્યુટર ચલાવતો હોય, અને કોઈ
અભન વ્યક્તિ હોય એ કે શું આ બેઠો જ રહે આખો દિવસ, હું તો 16-16 કલાક કામ કરું છું, આ હું ઘરમાં નવરો બેઠો રહે. પણ પેલો ઘરેથી જોબ કરતો હોય, એ લાખ ડોલરની જોબ કરતો હોય ને પેલો હોલ કલાક કામ કરતો હોય ને તો એ માંડ મહિને 2-3 હજાર આવતા હોય, 50,000 મહિને વર્ષે ભેગા ના થતા હોય. ઓલો ઉપર બેહીને તો ઓલો કોમ્પ્યુટર પર બેઠો હોય એને ઓલો કે શું બેઠો રહે, તો ઓલો શું વિચારે, અજ્ઞાની છે એને શું ખબર પડે. એમ આપણને કોઈ ક્યારેક કંઈક કહી જાય ને તો શ્રીજી મહારાજ કહે છે, શબ્દ જે જેવી જાતિનો હોય એવો બોલે, એની પાસે જેટલું જ્ઞાન હોય એટલું બોલે, એમ કરીને ભૂલી જવું. પણ આપણે પણ શબ્દ બોલવામાં ધ્યાન રાખવું. જે વ્યક્તિ જેવો શબ્દ બોલે તે ઉપરથી તેની જાતિનો નિર્ધાર થાય છે એમ શ્રીહરિ સંતોને કહેતા, મનુષ્ય માત્રમાં આવા જ ભેદ રહ્યા છે, જે સારું કે ખરાબ પોતાના બોલેલા શબ્દોમાં જ જણાવી દે છે, અથવા બોલે નહીં તો પણ માણસના હૃદયનો સદભાવ અને દુર્ભાવ તેની આંખ જ વગર બોલે કહી દે છે. એક મોટા મોટો ગ્રાફ, વ્યક્તિ આપણી ઉપર ગુસ્સાવાળો થયો છે ક્યાં ખબર પડે, બોલ્યા વિના આંખમાં. કોઈનું મોઢું બગડી ગયું છે એ ક્યાં ખબર પડે, કોઈનું આપણે કહીએ કે આનું મોઢું ઉતરી ગયું છે, તો આનું મોઢું ઉતરી ગયું છે શું, એમાં નાક નાનું થઈ જાય છે, કાન નાના થઈ જાય છે, માથું નાનું થઈ જાય છે, આનું મોઢું હાવ નાનું થઈ ગયું છે. આપણે કહીએ ને કોઈને કંઈક ખોટું લાગી ગયું હોય તો આપણે કહીએ ને આનું મોઢું હાવ નાનું પડી ગયું, જુઓ ને તે પડી ગયું એટલે હું જમીનમાં ગરી ગયું. ફેર ક્યાં પડી જાય છે તમે વિચારો, એક આંખમાં કેટલું વિજ્ઞાન છે. આંખ જો આપણે પ્રફુલ્લિત હોઈશું ને તો આપણી આંખમાંથી અમૃત વરસશે, આપણે જો પ્રફુલ્લિત નહીં હોઈએ ને તો આપણી આંખમાંથી અગ્નિ વરસશે. સમજાયું? ઉદ્વેગિત છે આ માણસ, દુઃખી છે સુખી છે એના ચહેરા પરથી ખબર પડે છે, પણ ચહેરા ઉપર તો કોઈ ફેરફાર નથી થતો. ફેરફાર બધો થાય છે આંખોમાં. આંખ બહુ મોટું સાયન્ટિફિક વસ્તુ છે. આધ્યાત્મિક જગતનું મૂલ્ય બધું આંખમાં છુપાયેલું છે. વિચક્ષણ પુરુષો આંખ પરથી ઓળખી કાઢે કે આ પુરુષ સંત પુરુષ છે, સત્પુરુષ છે, સાધુ છે, ભક્ત છે, સજ્જન છે કે દુર્જન છે. આંખ પરથી વિચક્ષણ વ્યક્તિને ખબર પડી જાય. આંખની અંદર એટલું મોટું સાયન્સ રહેલું છે. કયા વ્યક્તિનો શું વિચાર છે આંખથી પકડી કાઢે એવું છે. છે નાનું પણ છે બહુ મજબૂત એની વાત કરે છે. જે અધર્મનો વંશ છે તે જ માણસ અને માણસમાં અને સત્સંગમાં દુર્ભાવને કરાવે છે. અધર્મી મનુષ્ય ધર્મવાળાને દેખીને સહેજ જ બળી મરે છે. બ્રહ્માના પીઠ ભાગમાંથી અધર્મ વંશ ઉપજ્યો હતો. અધર્મ વંશ દેવોમાં પણ જ્યારે પેસે છે ત્યારે પરસ્પર વેર કરાવે છે. સૌ પહેલાં અધર્મ વંશ બ્રહ્માંમાં બેઠો, પોતાની પુત્રી સરસ્વતીને દેખીને તેઓ કામ વિહવળ થઈ ગયા. પછી સરસ્વતી મૃગલી થઈને ભાગી ત્યારે બ્રહ્મા મૃગ થઈને પાછળ દોડ્યા. બોલો, જેના પીઠમાંથી અધર્મ પ્રગટ થયો એની દશા આવી થઈ. ભગવાનની માયા આટલી મજબૂત છે. પોતાની દીકરી પાછળ આ સૃષ્ટિનો બ્રહ્મા દોડ્યો. ત્યારે જે મોટા મોટા દેવતાઓ કહેવાતા શિવજી સનકાદિક સૌએ બ્રહ્માને રોક્યા, તેમની કાંઈ મર્યાદા રાખી નહીં અને એના જેવો અધર્મ કોઈ કરે નહીં તે માટે સૌ બ્રહ્માની નિંદા કરવા લાગ્યા, અથવા અર્થાત વઢવા લાગ્યા. તમારા પહેલાં ઘણા બ્રહ્માઓ થઈ ગયા પણ આવો અધર્મ અમે ક્યાંય સાંભળ્યો નથી. જ્યાં સુધી બ્રહ્માંડ રહેશે ત્યાં સુધી નિંદાને પાત્ર થયા છો. આવું લોકો બધા દેવતાઓએ સમજાવ્યું. બ્રહ્મા જેવા દેવને પણ અધર્મે પોતાનું બળ દેખાડી દીધું તો પછી બીજા બધા દેવ મનુષ્ય વગેરે તો અધર્મની આગળ ક્યાંથી ટકી શકે. જ્યારે અધર્મ આક્રમણ કરે ત્યારે કોઈ ધર્મને રાખી શકે નહીં. એટલે તે જો વિચારીને શ્રીહરિએ અધર્મના બધા દ્વાર બંધ કરી દીધા. બ્રહ્માએ જ્યારે પોતાની પુત્રીને આંખથી નિરખી ત્યારે તે દ્વારને અધર્મે દેખ્યું. દેખાયેલા રૂપમાંથી કામ ઉપજ્યો અને કામથી અજ્ઞાનરૂપી અંધકાર થઈ ગયો. એટલે સ્ત્રી માત્ર પછી ભલે તે મનુષ્ય, પથ્થર, કાષ્ઠ કે ચિત્રની હોય, તેને દેખતાની સાથે તરત જ કામ ઉત્પન્ન થાય છે. આ શ્રીજી મહારાજે કળિયુગની અંદર આ મર્યાદાઓના સ્વભાવ જુદી કરી, આટલી બધી મર્યાદાઓ રાખી એટલા માટે રાખી કે આ કળિયુગની અંદર ક્યારેય પણ અધર્મનો પ્રવેશ ના થાય. શ્રીજી મહારાજે કીધું, કાષ્ટની પુતળીને પણ ટચ ના કરવું. મારા સાધુએ કાષ્ટની પુતળીને પણ નિરખીને જોવી નહીં. ત્યારે વ્યાપકાનંદ સ્વામી સભામાં બેઠા હતા. સ્વામીને સંકલ્પ થયો કે વળી લાકડાની ને ચિત્રેલી મૂર્તિ શું કરવાની છે સ્ત્રીની, એ શું કરી લેવાની. જીવતી સ્ત્રી તો સમજ્યા પણ એ શું કરવાની. વ્યાપકાનંદ સ્વામી એટલે કેટલા સમર્થ. વ્યાપકાનંદ સ્વામી એટલે જેને ઘોડી મરેલી જીવતી કરી દીધી, બ્રાહ્મણનો દીકરો મરેલો જીવતો કરી દીધો, જે સૌથી પહેલાં સ્વામિનારાયણ મંત્ર માટે જે સૌથી પહેલાં પાત્ર બન્યા અને જેને સમાધિ થઈ સ્વામિનારાયણ મંત્ર દ્વારા
અને જે શીતળ દાસ વ્યાપકાનંદ સ્વામી તરીકે આ સત્સંગમાં આવ્યા, જેને કરોડ રૂપિયા ઓલા વણિકનું દેવું હતું એને બે દિવસમાં સ્વામિનારાયણ મંત્ર આપીને કરોડ રૂપિયાનું દેવું ચૂકવાવી દીધું, આવા મોટા મહાસંત એને સંકલ્પ થયો કે કાષ્ટની સ્ત્રી વળી શું કરવાની, પૂતળી શું કરવાની, નિર્જીવ પૂતળી, ચિત્રામણની સ્ત્રી શું કરવાની. અને ત્યારે સ્વામી પછી વિચરણ કરવા નીકળ્યા. શ્રીજી મહારાજે કીધેલું ગઢપુરમાં આ બધી વાત વાસુદેવ મહાત્મ્યમાંથી, પણ સ્વામીને શંકા ગયેલી. આ ચરિત્ર છે મોટા સાધુનું, એમને શંકા થાય નહીં, પણ આપણા ઉપદેશ અર્થે સ્વામી ગયા. થાનગઢ ગયા, થાનગઢમાં વાસુકી નાગનું મંદિર છે, આજે પણ છે ત્યાંના. થાનગઢમાં દાદો કોઈ એવું કે ને, આપણે ત્યાં પેલા દાદા એટલે ઉંમરવાળા નહીં, દાદાગીરી કરે એ દાદા, સમજે, અમુક ગામ એવા છે ફળીએ ફળીએ દાદા હોય આવા એવા. આ જે થાનગઢ છે ને ત્યાં એવું છે, હું 4 વર્ષ 5 વર્ષ પહેલાં ગયેલો ગુરુજી આરે, ત્યાં 3 દિવસનો સત્સંગ હતો, ત્યાં રોકાયા હતા અમે સંતો. તે ત્યાં આગળ એવું છે કે કોઈ એક ગામમાં એવું બોલે કે હું છું દાદો, કોણ છે અહીં એમ, તો એ મહિનાની અંદર ઉગલી જ જાય એવી એ લોકોની માન્યતા છે કે અહીં તો વાસુકી દાદો બીજો કોઈ દાદો જ નહીં એમ. વાસુકી નાગ છે ને એક જ દાદા, બાકી કે આ થાનગઢમાં બીજો દાદો આવે એટલે ઉગલી જ જાય. ભૂલથી નહીં બોલવાનું કે આ થાનગઢમાં કોણ છે એમ મારા સિવાય, એવું જે બોલ્યો એવું એવી એમની પરંપરામાં એમને સાંભળ્યું હશે, જોયું હશે, માન્યતા હશે. તે વાસુકી નાગનું મંદિર છે. સ્વામી તો પેલું વિચરણ કરવા નીકળેલા, એમાં વિસામો લેવા એ વાસુકી નાગના મંદિરમાં ઉતર્યા. અમે લોકોને ગયા હતા, અત્યારે તો નવું બની ગયું છે, પણ જે ગુમ્મટ નીચે સ્વામી ઉતર્યા ને એ ગુમ્મટમાં સ્ત્રીઓ ચિત્રેલી, પૂતળીઓ હતી, સ્ત્રીઓની પૂતળીઓ આવે એ પૂતળીઓ હતી. એ પૂતળીઓ હતી ને સ્વામી આમ હોતા હતા ને પેલી પૂતળીઓ બાજુ જોયું, એટલે થોડી વાર થઈને પૂતળીઓ નાચવા લાગી, થઈ થઈ કાર કરીને નાચવા લાગી. અને પછી તો એના એની અંદર સ્વામીની વૃત્તિ વધારે ખેંચાની, સજાગ સાધુ તરત જ બેઠા થઈ ગયા. અને ત્યાંથી થાનગઢથી પાછા ગઢપુર રડતા જાય, પોક મૂકીને રડતા જાય, અને શ્રીજી મહારાજ પાસે જઈને ચરણમાં પડીને મહારાજને કે મહારાજ માફ કરજો, મને સંકલ્પ થયો કે જીવતી સ્ત્રી તો કદાચ બંધન કરે પણ કાષ્ટની પૂતળીઓ શું કરવાની. પણ પ્રભુ તમારી વાત સાચી છે, કાષ્ટની પૂતળીને પણ નિરખીને જોવે તો તકલીફ ત્યાગીને કે કોઈ પણ વ્યક્તિને ચોક્કસ થાય, પ્રભુ મને માફ કરજો, મને આવું થયું, હવે મને આનું પ્રાયશ્ચિત આપો. શ્રીજી મહારાજ કે આનું પ્રાયશ્ચિત એ જ છે કે ક્યારેય પણ જાણી જોઈને ચિત્રની પ્રતિમાને પણ અડવું નહીં ને જોવી નહીં. આ ત્યાગ આશ્રમીઓને શ્રીજી મહારાજે ઉપદેશ આપ્યો. ગ્રહસ્થને પણ તમે શિક્ષાપત્રીમાં શ્રીજી મહારાજે જે બંધારણ કર્યું છે તમે વિચારો, મા બહેનને દીકરી ભેગા પણ એકાંત સ્થળને વિશે ના રહેવું આપતકાળ વિના, આટલું શ્રીજી મહારાજે બંધારણ કર્યું. હવે એક ગ્રંથ લખ્યો છે શિક્ષાપત્રી, એક આ ઈતર દુનિયાવાળા માટે થોડો લખ્યો, આપણા માટે લખ્યો છે. તો આપણે તો ભગવાનના ભગત સજ્જન વ્યક્તિઓ છીએ, કલ્યાણના માર્ગે ચાલવાવાળા છીએ, એને વળી આવી સૂચના આપવાની હોય, પણ એવી સૂચના સકારણ શ્રીજી મહારાજે આપી છે. કારણ કે જો બ્રહ્મા ભૂલો પડી જતો હોય, સૃષ્ટિના કરતા બ્રહ્મા જો ભૂલા પડી જતા હોય તો મારીને તમારી કોઈ વાત જ નથી કે આપણે ભૂલા ન પડીએ. શ્રીજી મહારાજનો જે કાયદો જેવો છે એને ફોલો કરવામાં જ આપણું હિત છે, એને જેટલા આપણે પાલન કરીએ એમાં જ આપણું હિત છે, એમાં જ આપણું સારું છે. પૂજ્યપાદ ગુરુજીએ આ જ દિવસ સુધી એ નિયમનો પાલન કર્યું છે એટલે આજે સંતોમાં એ પાલન દેખાય છે, બાકી કેટલી જગ્યાએ ઉડી ગયું છે. પણ ગુરુજી જેવા મોટા પુરુષે એ જાળવી રાખ્યું, આ જ દિવસ સુધી પકડી રાખ્યું, જેના કારણે આપણને સ્ત્રી ધનના પાકા ત્યાગી સાધ્યોના સાધુઓના દર્શન થાય છે. વાલા ભક્તો, આ તરંગ અત્યારે અહીં પૂર્ણ થશે અને ત્યારબાદ પૂર્ણવું અહીં પૂર્ણ થશે. પૂર્ણવના આપણે અહીં પૂર્ણાહુતિનો આજે અહીં ઉત્સવ કરવાનો છે, છેલ્લે સોરઠા છે એ ગાય. આ તરંગને અહીં આગળ આપણે સમાપ્ત કરીશું. અહીં આગળ હરિચરિત્રનું સાગરની કથા 2014ની સાલમાં જ્યારે આપણે પ્રતિષ્ઠા કરવાની હતી ત્યારે ગુરુજી એ સાલના જાન્યુઆરી મહિનામાં આજ્ઞા કરેલી હરિચરિત્રનું સાગરની કથા આપણે રોજ ડેલી શરૂ થાય, ત્યારથી સતત કથાઓ ચાલે છે. પૂજ્ય સુરત વલ્લભ સ્વામી બહુ સરસ કથાઓ હાંજે હાંજે કરે છે, એ કથાઓ અત્યાર સુધી ચાલે છે, બધા ધ્યાનથી સાંભળે છે, મંતવ્યો લખે છે. આપણે પણ એટલો નિયમ રાખીએ, સાંજની અને સવારની બંને કથાઓને આપણે આપણી જે નિત્ય કથાઓ છે એને સાંભળવાનો અભ્યાસ રાખીએ. સોરઠા ગાય અને આપણે કથાને પૂર્ણ કરીશું. ત્રિયા માત્ર હિ જે મનુષ્ય પાસાન કાષ્ટ લગ, ત્રિયા માત્ર હિ જે
पाषाण साष्ट लग क्षेत्र के कावत ते देखत काम ही होत तरस चित्र की कावत ते देखत काम ही होत तर श्री हरि ऐसी बात वैर वैर कर जन प्रति श्री हरि ऐसी बात वैर वैर करत सो जन प्रति जो जो भय उत्पात नारी प्रसंग करी के जही जो जो भय उत्पात श्रीजी महाराज वातो करयाज करता नारी प्रसंग करी के जही मोक्ष में विघ्न न हो ऐसे लिखे हरि पत्र सदा मोक्ष में विघ्न महाराज पत्र लख्या करता मोक्ष में विघ्न न थे लिखे हरि पत्र सदा द्वार पुरत रहे सो अधर्म को जो जो देखते ही द्वार पुरत रहे सो अधर्म को जो जो देखते ही द्वार पुरत रहे सो अधर्म को जो जो देखते ही द्वार पुरत रहे सो अधर्म को जो जो देखते ही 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 संपत 1916 ना भागन सुधी पांचम ने दिवसे नवमो पूर सद्गुरु आधारानंद स्वामी वरताल नी अंदर लखी अने समाप्त कर्यू छे इति श्री सहजानंद स्वामी शिष्य सिद्धानंद मुनि विरचे श्री हरिचरित्रनो सागरना નવમપુરમાં શ્રી હરિ અભયના રાત દરબારમાં રહીને સત્સંગનું હિત ચિંતન કરતા હતા એ નામે 61મો તરંગ સમાપ્ત થાય છે અને 9મો પુર સંપૂર્ણ થાય છે બોલો શ્રી ઘનશ્યામ મહારાજની